હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી. અને આજે આપણે મળી રહ્યા છીએ લેવલ 3 માં ભક્તિ રસામૃત સિંધુ, જે મહાન ગ્રંથ રૂપ ગોસ્વામી આપ્યો છે એની ચર્ચાઓમાં. તો ખૂબ જ સ્વાગત છે. આરતી ભોઈ માતાજી, અમૃતનાથ કૃષ્ણ પ્રભુ, મીરા ભટ્ટ માતાજી, નૈના માતાજી, નીરુબેન માતાજી, ચંદ્રિકા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, રાજેન્દ્ર પઢિયાર પ્રભુ, શીલા માતાજી, અને હવે પછી પણ ગ્રુપમાં જે લોકો જોડાય છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. માતાજી ગ્રુપમાં ક્લાસ સ્ટાર્ટેડ નો મેસેજ કરી દેજો ને. હરે કૃષ્ણ માતાજી મૂક્યો છે. તો આપણે ક્લાસની શરૂઆત કરીએ, ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને મંગળતાને આવકારીએ. મંગળાચરણથી આપણે આજનો ક્લાસ શરૂ કરીએ. ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મીલિતં येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादां सहगण ललिता श्री विशाखान्विताश्च हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्ते सप्त कांचन घोराग्नि राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादे पाश्चात्यदेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताय की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय, अनंत अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय। हरे कृष्णा सर्वे ने। हरे कृष्ण माताजी। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. ચલો આપણે તો છે આજનો ક્લાસ ચાલુ કર્યો. સરસ, આપણે ભગવાનને દર્શન કરીએ રાધા ગોવિંદજીના અને આ અધ્યાયની શરૂઆત કરીએ. દેખાય છે સ્ક્રીન મારી? હા માતાજી દેખાય છે. હા માતાજી, માતાજી. તો આજે આપણે ભણવાના છીએ ભક્તિ યોગનું શુદ્ધ સ્વરૂપ, કે શુદ્ધ ભક્તિ આપણે કહીએ, ભક્તિની શુદ્ધતા.
કેવી હોય શુદ્ધ ભક્તિ, એના વિશે વાત કરવાની છે. તો આપણે લાસ્ટ અધ્યાયમાં જોયું હતું કે મુક્તિ કરતા બેસ્ટ શું છે? ભક્તિ. બરાબર ને? કેટલાય બધા ઉદાહરણો જોયા હતા કે ભગવાનના ભક્તો છે એ મુક્તિને તો ઠોકર મારે છે, નથી જોતી અમારે મુક્તિ. બિલ્વ મંગલ ઠાકોર, ચૈતન્ય મહાપ્રભુ, રૂપ ગોસ્વામી, વૃત્તાસુર, કેટલા બધા એક્ઝામ્પલ થી આપણે રેફરન્સ બધા જોયા હતા કે ભગવાનના ભક્તો છે એ મુક્તિને ઠોકર મારે છે. તો મુક્તિ કરતા બેસ્ટ છે ભક્તિ, ચડિયાતી છે ભક્તિ. હવે ભક્તિમાં પણ કઈ ભક્તિ છે? તો કે અન્ય અવતારોની, બીજા બધા દેવી દેવતાઓની નહીં, પણ જે કૃષ્ણના અવતારો છે ને એ અવતારોની ભક્તિ છે એ ચડિયાતી છે દેવી દેવતાઓની ભક્તિ કરતા. પછી એ બધા અવતારોમાં પણ જે ભગવાનની કૃષ્ણનું જે મૂળ રૂપ છે, કયું મૂળ રૂપ છે ભગવાનનું? હરે કૃષ્ણ. શ્યામ સુંદર દ્વિભુજ મુરલી મુરલી મનોહર. મનોહર, હરિ બોલ, બ્રજેન્દ્ર નંદન, જે વૃંદાવનના ભગવાન છે, બરાબર, નાનકડા બાળ કૃષ્ણ, જે યુવાન છે, જે ગોપીઓ સાથે રાસ લીલા કરે છે, જે ગાયો ચરાવવા જાય છે, એ કૃષ્ણ મુરલી વગાડે છે, એની ભક્તિ છે એ ચડિયાતી છે. અને કૃષ્ણની ભક્તિ પણ જે વ્રજવાસીઓ કરે છે ને એ સૌથી બેસ્ટ છે. એટલે આપણે એના દાસાનું દાસ, આપણે એ પરંપરામાં આપણી છે કે દાસાનું દાસ, આપણે એ સિદ્ધાંતને ફોલો કરતા હોય. તો હવે એ બધી ભક્તિ છે એની શુદ્ધતા અથવા તો શુદ્ધિકરણ માટેના પરિબળો કયા છે? તો આપણે એમાં શું છે કે જ્યાં સુધી વ્યક્તિ ભૌતિક વિષય તરફ વલણ ધરાવે છે અથવા મુક્તિ તરફ, ત્યાં સુધી શુદ્ધ ભક્તિ સેવા તેની બહાર રહે છે, ત્યાં સુધી શુદ્ધ ભક્તિ ન મેળવી શકે. જો કોઈક માણસ એમ કે હું તો ભૌતિક ભોગો ભોગવીશ, ઇન્દ્રિય તૃપ્તિમાં પણ રચ્યો પચ્યો રહીશ અને ભક્તિ પણ કરીશ, તો નહીં, આ બે વસ્તુ ભેગી થાય નહીં. જો તમારે ભક્તિ કરવી હોય તો તમારે આ બધાથી વિરક્તિ, વૈરાગ્ય લેવું જ જોઈએ. તો જ તમે પ્રોપર ભક્તિ કરી શકો, તો જ તમને ભગવાન મળે. પછી ભક્તિમય સેવા ભૌતિક લાયકાતોથી અતિન્દ્રિય છે અને વર્ગ, દેશ અને સમાજ દ્વારા અમર્યાદિત છે. કોઈ કેમ કે ભક્તિ કરવી હોય તો આ જરૂરી છે, આ જરૂરી છે, નહીં, કાંઈ પણ જરૂરી નથી. વર્ગ, દેશ, સમાજ કોઈ પણની જરૂર નથી. પછી ગુણાતીત અને કારણહીન છે. પછી લાભની આશા વિના કરવામાં આવે છે, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ ન હોય. આપણે જોયું હતું ને 4 પ્રકારના લોકો છે ભગવાનને શરણે જાય છે, ભગવદ ગીતામાં કીધું છે. તો એ મહાન આત્માઓ છે પણ એ ભક્તિ માટે લાયક નથી. કેમ? તો એનો ઉદ્દેશ્ય કેવો છે? કઈક સ્વાર્થ છે, કઈક આશા છુપાયેલી છે. તો ભક્તિ માટે, શુદ્ધ ભક્તિ માટે કોઈ પણ પ્રકારની આશા હોવી જોઈએ નહીં ભગવાન પાસે. પછી ભૌતિક સંજોગો દ્વારા તપાસી શકાતી નથી અને ભક્તિના દ્વાર બધા માટે ખુલ્લા છે અને દરેક વ્યક્તિ બંધારણ રીતે ભક્તિ કરવા બંધાયેલો છે. કોઈ પણ વ્યક્તિ છે એ ભક્તિ કરી શકે. તો આપણે આગળ જોઈએ કે શુદ્ધ ભક્તિના લક્ષણો શું છે? કે શુદ્ધ ભક્તિ છે ને એ પવિત્ર જન્મ, પછી વૈદિક બલિદાન, એટલે કે જે આપણી રીત રિવાજો છે, સેક્રિફાઈસ છે, એના ઉપર ડિપેન્ડેડ નથી. પછી વર્ણાશ્રમની પ્રાથમિક લાયકાત જે હોય ને એની પણ જરૂર નથી. ભક્તિ છે એ કોઈ પણ વ્યક્તિ કરી શકે. મુક્તિ અને મુક્તિની કામનાથી પરે થવું હોય આપણે, તો આપણે કોઈ પણ પ્રકારની કામના રાખતા ન હોય, કોઈ પણ નાત જાતના ભેદભાવમાં આપણે માનતા ન હોય. એટલે જ આપણે છે ને એક વખત ભક્તિમાં આવી જાય ને પછી કોઈ કેમ કે તમારું નામ, તો આપણે જે દીક્ષિત નામ હોય આપણે એ જ કહીએ. પછી યા પૂરું. પછી તમારી જ્ઞાતિ કઈ છે, તમારી કાસ્ટ કઈ છે, ફલાણું કયું છે, ઢીકણું, એ નહીં, ખાલી વૈષ્ણવ. અને જ્યારથી તમે વૈષ્ણવ બનો ને ત્યારથી તમારું ગોત્ર પણ, જે બીજા બધા ગોત્ર હોય ને એ પણ, પછી તમારે એક જ ગોત્ર, અચ્યુત ગોત્ર. એટલે ગમે ત્યારે આપણે મંદિરે જાય અને પેલી પૂજા કરાવે, એમ કે ગોત્ર બોલો તમારું, તો આપણે જનરલી ગમે બીજું જે હોય એ બોલતા હોય. આપણા જે 17 છે ને એ બધા ઋષિઓમાંથી આપણા ગોત્ર આવતા હોય. તો આપણે એ બધા ગોત્રના નામ બોલતા હોય. પણ પછી એક વખત આપણે વૈષ્ણવ બની જાય પછી જયારે પણ આપણે એક રીતે ગોત્ર બોલવાનું થાય ને તો આપણે ગોત્ર અચ્યુત એમ જ બોલીએ. તો જન્મ ઉપર આપણી ભક્તિ આધારિત નથી, સારા જન્મ ઉપર આશ્રિત નથી. તો એવું જરૂરી ન હોય
જો એવું જરૂરી ન હોય કે જે બ્રાહ્મણ કુળમાં જન્મેલું હોય તો એ જ ભક્તિ કરી શકે, કે ગોસ્વામી કુટુંબમાં જન્મેલો છે એ જ ભક્તિ કરી શકે, એ જ અધિકારી છે ભક્તિ કરવા માટે, એવું નથી. જો કેટલાક લોકો છે ને એવું માનતા હોય કે ભક્તિ રહી ને પોતાનો જ અધિકાર છે, એ જ કરી શકે. હવે અમુક ખાસ કરીને જે ચુસ્ત બ્રાહ્મણો હોય ને એમાં એવું જોવા મળે કે નહીં, એમ પછી અમુક કાસ્ટના કે અમુક આ શુદ્ર વૈશ્ય એ બધા લોકો હોય ને એમ કે નહીં નહીં તમારે અડવાનું નહીં અમને, અમે તો શું કેવાય આભળ ચેટ લાગે, અમે તો તમારાથી દૂષિત થઈ જાય, એમ અડે નહીં. તરત નદીમાં સ્નાન કરીને બહાર આવે ને કપડાય નો બદલાવે ને એને કપડા પહેરીને પછી ભગવાનની પૂજા. એ કદાચ કપડા બદલાવા જાય ને એમાં કઈ ઓલું થશે ને એ પવિત્રતા મેન્ટેન નહીં થાય તો એ સમયે જે બ્રાહ્મણ હતા ને એમનો ભાવ હતો. પણ અત્યારના બ્રાહ્મણો કેવા છે કે એમ કે અમારો હક છે, પોતે પાન માવા ને બધું ખાતા હોય, બધું કરતા હોય, પણ પછી ઓલા લોકો આવે ને તો નહીં તમારે અડવાનું નહીં, બરાબર. તો અમુક લોકો એવું માનતા હોય કે ભક્તિ છે એ પોતાનો જ અધિકાર છે, પોતે જ કરવાની છે. તો એવા લોકોને શું કહેવાય, જાત ગોસ્વામી કહેવાય, કે ગોસ્વામી કુળમાં જન્મેલા છે. હવે સરનેમ ગોસ્વામી છે પણ ગોસ્વામી જેવા એકેય ગુણ નથી એનામાં, તો એ ગોસ્વામી કહેવાશે નહીં. આપણે કીધું ને ભગવાન શું કે છે, ગુણ કર્મ વિભાગશઃ. ભગવાને જે પણ આપણને કીધું છે એ ગુણ કર્મ પ્રમાણે એને પાર્ટ ડિવાઈડ કરેલા છે, જન્મ કર્મ પ્રમાણે નહીં. પણ અત્યારના બધા છે એ જન્મ કર્મ, હું તો નિત્યાનંદ પ્રભુનો વંશજ છું, હું જ આમ કરી શકું, હું તો અદ્વૈતાચાર્યનો વંશજ છું, હું જ આમ કરી શકું. તો એ છે એ પછી ધીમે ધીમે એનામાં ભક્તિ એટલી હોય ન હોય, બરાબર. પણ એમ કે હું તો ગોસ્વામી કુટુંબમાં જન્મેલું છું ને તો આ હું જ કરી શકું. તો એ વસ્તુ છે અમુક અત્યારે પણ ભારતમાં એવું ચાલતું હોય છે કે અંધશ્રદ્ધા હોય કે આ લોકો આ તો એકદમ નીચ માણસો છે, તો એ મંદિરમાં ન આવી શકે, તો કે આ લોકો ભક્તિ ન કરી શકે. તો એવું છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને આ બધા જે આવા જાત ગોસ્વામી બની બેલા હોય ને કે આ લોકો તો આમ ન કરી શકે, આ તો એ લોકોને આડે હાથ લે એકદમ. એ કે નહીં, એમ તમે એના પુરાવા આપો કે તમે આ બધું ક્યાંથી નાત જાતનો ભેદભાવ કાઢી દીધો. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે ને એને લાયન ગુરુ કહેવાતા. એ એમ જે આ બધા આવા ખોટા રીત રિવાજો, ખોટું જેટલું આ કહેવાય ને કે સનાતન ધર્મના નામે આપણે અંધશ્રદ્ધાઓ વ્યાપી ગયેલી હોય, તો એ બધી જ અંધશ્રદ્ધાઓને એક એક કરીને પડકારતા, એમ કહેવાય ને ગંદકી સાફ કરવા માટે લાયન ગુરુ એકદમ એટલા. અને અત્યારે સમયમાં કેવું છે કે ગુરુ પરંપરા ચાલે, કે ગુરુ હોય તો એના પુત્ર હોય એ પણ ગુરુ બને. હવે ગુરુ છે મેઇન જે હતા એ ભક્તિ હતા ભગવાન, એનો પુત્ર ભક્ત નથી, બરાબર. તો પણ ગુરુના પુત્ર બાળક છે એ ગુરુ. પછી આપણે સાવ નાના નાના હોય ત્યારે એમ કે આ તમારા ગુરુ છે ને એની પાસે કાન ફૂંકાઈ દેવાના, એની પાસેથી દીક્ષા લઈ લેવાની. તો ત્યારે આપણે એટલી મેચ્યોરિટી પણ ન હોય કે આપણને ખબર હોય કે ગુરુ કેવા હોવા જોઈએ, બરાબર. તો આપણે એમ કે હા, પછી અત્યારે જયારે ખબર પડે ને ત્યારે કેટલાય આપણે ક્લાસમાં કહેતા હોય તમને તો ખબર જ નહોતી, અમે તો નાના હતા ત્યારે જ દીક્ષા લઈ લીધી, ત્યારે જ અમે કાન ફૂંકાઈ દીધા, ત્યારે જ ગુરુ ધારણ કરી. હવે એ ગુરુ બધા વ્યસન હોય, કોઈ દિવસ એક માળા પણ કરતા ન હોય અને બની ગયા હોય ગુરુ. તો એ રીતના ગુરુ છે એ પરંપરા અનુસાર ચાલતા હોય તો એ પણ પ્રમાણિત નથી. તો બીજું શું છે, કૃષ્ણ ભાવનામૃત છે એ કોઈ પણ દેશ માટેના લોકો માટે છે, બરાબર. કોઈ પણ દેશ માટે બાધા નથી. જો ભગવાન ક્યાંય ભગવદ ગીતામાં એવું કે છે કે આ તો અર્જુન તું ભારતમાં જન્મ્યો છો ને એટલે હું તને આ કહું છું, બરાબર. અર્જુન તું હિન્દુ છો ને એટલે હું તને આ કહું છું, બરાબર. એવું ક્યાંય નથી. એટલે કોઈ પણ દેશના લોકો, કોઈ પણ જાતિના લોકો, કોઈ પણ માણસ છે એ ભક્તિ કરી શકે, એમાં કોઈ પણ પ્રકારના નાત જાતનો કઈ સવાલ આવતો નથી. પછી શું છે, કૃષ્ણ ભાવનામૃત છે એ જન્મસિદ્ધ અધિકાર છે. તો જન્મસિદ્ધ અધિકાર મતલબ શું, કોઈ પણ વ્યક્તિ છે એ ભક્તિ કરી શકે, કોઈ પણ વ્યક્તિ છે એ કૃષ્ણ ભાવનામૃતમાં જોડાઈ શકે. જન્મ મતલબ કે જ્યારથી આત્મા અસ્તિત્વમાં આવી ત્યારથી એનો જન્મ. આપણો આ નવા નવા શરીર બદલીએ છીએ એ જન્મ તો ઠીક છે, પણ આ તો જ્યારથી આત્મા અસ્તિત્વમાં આવી ત્યારે આત્માનો જન્મ થયો જ કહેવાય ને. તો એ ત્યારથી એનો જન્મસિદ્ધ અધિકાર છે કે કૃષ્ણની ભક્તિ કરવી.
પછી પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણ એ બંનેમાં રેફરન્સ પણ આપ્યા છે. શું રેફરન્સ આપ્યા છે પદ્મ પુરાણમાં? કે જેમ માગસર મહિનામાં સ્નાન કરવાનો અધિકાર છે, તેવી જ રીતે માનવ જાતને ભક્તિ કરવાનો અધિકાર છે. તો માગસર મહિનો હોય, ગમે એ મહિનો હોય, ઇવન માગસર સિવાય પણ, તો આપણે સ્નાન કરવું હોય તો આપણે કોઈની પરમિશન લઈએ? ન લઈને. ગમે તે જ્ઞાતિ હોય, ગમે તે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, ગમે તે જન્મ હોય, ગમે તે, તો પણ એ માણસ સ્નાન કરી શકે. બરાબર? તો એવી જ રીતના કોઈ પણ માણસ છે એ ભક્તિ કરી શકે. પછી સ્કંદ પુરાણમાં બીજો એક રેફરન્સ છે કે મયુરધ્વજ નામના દેશમાં શુદ્રથી નીચી જાતિને પણ ભક્તિ યોગની વૈષ્ણવ દીક્ષા આપવામાં આવે છે. શુદ્રથી પણ નીચા લોકો હોય તો એને પણ વૈષ્ણવની દીક્ષા આપવામાં આવે. અને જ્યારે એ વૈષ્ણવની દીક્ષા લઈ અને બધા ભક્તો હોય એની સાથે નાચતા હોય, ડાન્સ કરતા હોય, તો કેવા સરસ લાગે, જાણે કે સ્વર્ગ લોકમાંથી દેવતાઓ આવીને કેમ નૃત્ય કરતા હોય. પછી હરિભક્તિ વિલાસમાં શું છે રેફરન્સ? કે વિષ્ણુ સંપ્રદાયની પદ્ધતિસરની દીક્ષા મળે તો માણસ બ્રાહ્મણ બની શકે. જેમ કે પારો ભળે તો કાસ્તું સોનું બની જાય. તો ગમે એવો પતિતમાં પતિત જીવ હોય, જો એ છે એ વિષ્ણુ સંપ્રદાય વિષ્ણુ સંપ્રદાયમાં દીક્ષા લે અને વૈષ્ણવોની સાથે રે, તો પારો છે એ કાસા સાથે રે તો સોનું બનાવી દે ને કાસાને. એવી રીતના એ માણસ, જે અધમ માણસ છે, એ વૈષ્ણવો સાથે રે તો એ છે એ વૈષ્ણવ બની જાય, એ પરમ ભક્ત બની જાય. તો કોઈ પણ જન્મની પવિત્રતાની કાંઈ પણ જરૂર નથી. પછી બીજું શું છે? વૈદિક બલિદાનો અથવા શુદ્ધિકરણની વિધિઓ. તો જો કોઈ માણસ છે એ ભક્તિના સિદ્ધાંતો, ભક્તિ કોઈક માણસ કરતો હોય, હવે અમુક સમય થાય એટલે એનાથી કઈક ભૂલ થાય છે અને એનું પતન થઈ જાય છે. એ છે એ ભૂલના કારણે નીચે પડી જાય છે. તો હવે એને પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી કે ચલો એના ગુરુ મહારાજ પાસે ગયો અને કીધું કે ગુરુ મહારાજ, મને મારું ભક્તિમાં પતન થઈ ગયું છે, તમે યજ્ઞ કરાવી દો ને પાછી મારી ભક્તિ સ્ટેબલ થઈ જાય. નહીં, એવા કઈ યજ્ઞ કરવાની જરૂર નથી, કઈ તપ કરવાની જરૂર નથી, કઈ દાન દેવાની જરૂર નથી. તો શું કરવું જોઈએ? તો તેને મૂળ સ્થાન પાછું મેળવવા માટે ભક્તિના નિયમો અને નિયમન વધુ સખત રીતે ચાલુ કરવા જોઈએ. કે જે પાછો કરતો હતો એ જ બધું પણ વધુ સખત રીતે ચાલુ કરી દેવા. તો આ વૈષ્ણવ ભક્તિ માર્ગનું રહસ્ય છે. શું રહસ્ય છે? કે એકવાર એનું ભક્તિમાંથી પતન થઈ જાય તો એને છે એ પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. પણ જે એ કરતો હતો, સપોઝ કે આપણે અત્યારે શું કરીએ છીએ, સવારે ઉઠી મંગળા આરતી કરીએ, જપા સેશનમાં ભાગ લઈ, ભગવતમનો શોર્ટ ક્લાસ હોય એ એટેન્ડ કરીએ, ગુરુ પૂજા છે એ એટેન્ડ કરીએ, પછી સાંજનું સેશન હોય, નરસિંહ આરતી થાય, ગોર આરતી થાય, તુલસી આરતી થાય, એ બધામાં ભાગ લઈ, બધા જેટલા ક્લાસ છે એ આપણે કરીએ, 16 માળા કરીએ, એકાદશી, ચતુર્માસ બધા વ્રત કરીએ, ભક્તોના સંગમાં યાત્રામાં જઈએ. તો એ જ છે ભક્તિ. બરાબર? ભક્તિમાં બીજું તો કઈ છે ને. ફીસ્ટ આપણે હોય, પ્રસાદ છે ને, નાચો ગાવો ને કીર્તન, પ્રસાદ પાવો. એક વખત નાચો એટલે શું? કીર્તન. પછી ગાવો એટલે ભગવાન માટે ગીત ગાવાનું, ભગવાનની કથા સાંભળવાની, બોલવાની અને પ્રસાદ લેવા. તો એ જ ભક્તિ. તો એ આપણાથી નથી થતું. ધીમે ધીમે આપણાથી એ બધું છૂટી ગયું છે. તો વળી એમાંથી પ્રાયશ્ચિત કરવા માટે એ જ જે કરતા હતા એ ફરીથી ચાલુ કરી દેવાનું અને વધારે દ્રઢ રીતે, વધારે કડકાઈથી, વધારે એકદમ નિયમિત રીતે કરવાનું. તો આ છે એ ભક્તિનું રહસ્ય છે. પછી શુદ્ધ ભક્તિ કર્મ અને જ્ઞાનથી પ્રભાવિત થતી નથી. આપણે જોયું હતું ને, જ્ઞાન અને કર્મ, કાંઈ પણ કર્મકાંડની કાંઈ જરૂર નથી અને જ્ઞાનની પણ જરૂર નથી. જો નરસિંહ મહેતા કેટલા મહાન સંત હતા, ક્યાં જ્ઞાન લેવા ગયા હતા? એમને કઈ પુસ્તક વાંચી હતી? તોય અત્યારે એમના આપણે વાંચીએ પદ નરસિંહ મહેતાના, તો કેટલી એમાં ભક્તિથી ભરેલા હોય છે એકદમ. તો શુદ્ધ ભક્તિ માટે કર્મકાંડ કે જ્ઞાન યોગ કાંઈ પણની જરૂર નથી. અને શ્રી કૃષ્ણ ભગવાન છે એ ઉદ્ધવજીને શું કહે છે કે શ્રેષ્ઠ આચાર્ય સંપૂર્ણ નિષ્ઠા સાથે ભક્તિ સેવાને વળગી રહે છે અને નિયમકારી સિદ્ધાંતોનું પાલન કરે છે. તો શ્રેષ્ઠ આપણે ભક્તિમાં બનવું હોય તો શું કરવું જોઈએ? તો કે નિષ્ઠા સાથે ભક્તિમય સેવા છે ને એને વળગી રહેવાનું અને જે પણ નિયમકારી સિદ્ધાંતો છે એનું પાલન કરવાનું.
તો કયા નિયમકારી સિદ્ધાંતો છે એનું આખું 6થા અધ્યાયમાં લિસ્ટ આપેલું છે કે આટલા નિયમકારી સિદ્ધાંતો છે. તો ખાલી આપણે એને વળગી રહીએ ને અને આખી જિંદગી બસ એટલું તો આપણે કરવાનું જ. તો એટલું આપણે કરીએ તો આપણી ભક્તિ થઈ ગઈ, આપણે તો શુદ્ધ ભક્ત. પણ એક શું છે, શ્રદ્ધા હોવી જોઈએ. આપણે જોયું શ્રદ્ધાવાન જન ભજે હોય ભક્તિ અધિકારી. તો શ્રદ્ધા એક હોવી જોઈએ અને બીજું શું હોવું જોઈએ, નિષ્ઠા હોવી જોઈએ. આપણો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. તો આપણે ખાલી નિયમકારી સિદ્ધાંતોને વળગી રહેશું, બીજું કાંઈ નહીં કરી તો પણ શુદ્ધ ભક્તિ આપણને પ્રાપ્ત થશે. પછી શું છે, શુદ્ધ ભક્તિ ની 3 જરૂરિયાતો. એમાં વર્ણાશ્રમ ધર્મ. વર્ણાશ્રમ ધર્મની પણ આપણે જરૂર નથી. તો કેટલાક ઉદાહરણો છે. ભાગવતમ છે એમાં વ્યાસદેવ છે, નારદજી છે એ વ્યાસદેવજીને કહે છે કે વ્યવસાયિક ફરજોનું પાલન કર્યા વિના કૃષ્ણને શરણે જાય છે તે ઉન્નત છે, જ્યારે તેનાથી ઉલટું સાચું નથી. તો આપણો વ્યવસાયિક ધર્મ શું છે, સ્વધર્મ. બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, શૂદ્ર છે, તો એના સ્વધર્મ છે એનું પાલન કર્યા વગર એ કૃષ્ણને શરણે જાય તો એ ઉન્નત થાય. પણ એનું પાલન કરશે ફરજોનું, પણ કૃષ્ણને શરણે નહીં જાય તો ઉન્નત થશે નહીં. તો એનાથી ઉલટું છે એ સાચું નથી. પછી શું છે, જો વર્ણાશ્રમ ધર્મમાં રોકાયેલું હોય પણ ભક્તિમાં ન હોય તો માનવ જીવન બરબાદ. ઋષભદેવ છે એ કહે છે કે વર્ણાશ્રમ ધર્મ કીધા છે 4 વર્ણ. કયા છે 4 વર્ણ? હરે કૃષ્ણ બોલો. બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર. હા, હમણાં જ બોલી થોડી વાર પહેલા જ. સરસ. ચલો, તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો એ વર્ણાશ્રમ ધર્મનું પાલન કરશે તો એ છે એ ભક્તિમાં નહીં હોય તો એનું માનવ જીવન બરબાદ. પણ જો એ ધર્મનું પાલન નહીં કરે પણ ભક્તિ કરશે તો એનું ઉન્નત. તો આ વર્ણ વ્યવસ્થા પ્રમાણે અને આશ્રમ પ્રમાણે કયા આવશે? તો સૌથી પહેલો બ્રહ્મચર્ય આશ્રમ, પછી ગૃહસ્થ આશ્રમ, પછી વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. તો એ વર્ણ અને આશ્રમ એ બધાનું પાલન કરશે પણ ભક્તિ નહીં કરે તો 0. નેક્સ્ટ બર્થ એનો કયો મળશે? કોઈ પણ અધમથી અધમ યોનિમાં મળી શકે. પણ જો આનું પાલન નહીં થાય એનાથી કે નથી થતું મારા, કઈ વાંધો નહીં, પણ ભક્તિ કરશે તો ભગવાન કે તો હું તને મારા ધામમાં બોલાવીશ. ઋષભદેવ છે એમને જ્ઞાન આપે છે. પછી શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને શું કહે છે, કોઈ પણ વ્યક્તિ છે વર્ણાશ્રમ ધર્મ છોડી દે અને મારો આશ્રય લે છે તે પ્રથમ વર્ગની વ્યક્તિ છે. વર્ણાશ્રમ ધર્મ કાંઈ કરવું નથી, માત્ર અમુક કેટલા એવા ભક્તો હોય, હું ભલું મારું ભાગવતમ ભલું, બસ બીજું કાંઈ નથી કરવું. એને મંગળા આરતી સાથે લેવા દેવાનું હોય, 16 માળા સાથે લેવા દેવાનું હોય, કાંઈ નહીં. આખો દિવસ ભાગવતમમાં રચ્યા પચ્યા, એટલા ઓળઘોળ આપણે કહીએ ને ઘોળીને પી ગયા ભાગવતમ. તો એવા ભક્તો પણ હોય છે. તો ભગવાન શું કે છે, કાંઈ નહીં, એ કાંઈ કરવાની જરૂર નથી. તમે ખાલી એટલું કરો, મારા આશ્રય આવો ને, પણ કઈ રીતના? નિષ્ઠાથી, શ્રદ્ધાથી. તો એ છે પ્રથમ વર્ગની વ્યક્તિ છે. તો એનો મતલબ એવો નથી ચલો કાલે તો મંગળા આરતીમાં હું જોઉં તો સાવ ઓછા પાર્ટિસિપેટ. કેમ? તો કે માતાજીએ તો લેવલ 3 માં કીધું તું મંગળા આરતી ન કરો તો ચાલે. નહીં, પણ આપણું એ સ્ટેજ નથી, આપણું એટલું લેવલ નથી, આપણે હજી એટલે પહોંચ્યા નથી. જયારે આપણી એવી ભક્તિ થાય ને ત્યારે આપણે મંગળા આરતી નહીં કરી તો ચાલશે. પણ અત્યારે આપણે કઈ ભક્તિ કરી છે? વૈધિક ભક્તિ. એટલે જે પણ આપણા આચાર્ય કે જે પણ આપણા ગુરુ કે જે પણ શાસ્ત્રમાં છે એનું આપણે દ્રઢતાપૂર્વક સચોટ રીતે પાલન કરવાનું. પછી નેક્સ્ટ શું છે, શ્રીમદ ભાગવતમ 11.5.41 કરભાજન મુનિ મહારાજ નિમિને કહે છે. શું કહે છે મહારાજ નિમિને? કે વર્ણાશ્રમની અવગણના કરીને પણ જે સંપૂર્ણ રીતે સમર્પિત અને શુદ્ધ ભક્તિ સાથે ભગવાન કૃષ્ણ શરણે છે તે ઋષિઓ, વડવાઓ, માનવ જાત, કુટુંબ અથવા સમાજની તમામ સંસ્કારિક ઋણથી મુક્ત થઈ જાય છે. કે જે કઈ ઋણ છે એ બધા જ ઋણ છે એમાંથી એ મુક્ત થઈ જાય છે. તો એક આ છે ને નિમિ મહારાજ એ શ્રેષ્ઠ રાજાઓની જયારે આપણે લિસ્ટ બનાવીએ તો નિમિ મહારાજ શ્રેષ્ઠ રાજાઓના એક હતા. અને એનો એક જ ખૂબ જ ફેમસ શ્લોક છે કે દુર્લભમ માનુષમ દેહો
દેહિન ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્યે વૈકુંઠમ પ્રિય દર્શન. કે દુર્લભમ માનુષમ દેહ, માનુષ દેહ છે ને એ એકદમ દુર્લભ છે. આપણને બધાને ખબર છે કેટલો દુર્લભ છે. એ મોટું બધું સમુદ્ર છે, વિશાળ સમુદ્ર, આપણે દ્રષ્ટિ પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી. એમાં એક એનો કાંઠો છે, એમાં એક બતક તરે છે, અને એક બીજા કાંઠે એક કાળાવાળું આપણે લાકડું મૂકી દીધું. હવે એ બતક તરતું તરતું એ કાણાવાળા લાકડા પાસે જાય, અને એ કાણામાં એનું જે યોક છે એ અટકાઈ જાય, ફસાઈ જાય. એની શક્યતા કેટલી? એકદમ ઓછી કહેવાય ને. તો એટલી ઓછી શક્યતા છે આપણને માનવ દેહ મળશે એનું. અને એમાં શું છે, એક તો આપણું દુર્લભ છે માનવ દેહ મળવો, અને એમાં પણ આ દેહ કેવો છે? ક્ષણભંગુર. દેહિન ક્ષણભંગુર. પછી તત્રાપી દુર્લભમ મન્યે, તત્રાપી દુર્લભમ મન્યે. અને એમાં પણ દુર્લભ શું છે? વૈકુંઠ પ્રિય દર્શનમ, કે જે વૈકુંઠ ના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણ છે એને પ્રિય જે કોણ ભક્ત છે એ ભક્તના દર્શન. તો એવા નિમિ મહારાજ છે એને કરભાજન મુનિ છે એ ઉપદેશ આપે છે, અને શું કહે છે કે વર્ણાશ્રમ ધર્મની અવગણના કરી અને સંપૂર્ણ સમર્પિત અને શુદ્ધ ભક્તિ સાથે ભગવાન કૃષ્ણને શરણે છે, તો એ માણસ છે એને ઋષિઓ, વડવાઓ, માનવ જાત, કુટુંબ અને સમાજ એની તમામ સાંસારિક ઋણથી મુક્ત થઈ જાય છે. તો આપણે ભક્તિ કરીએ ને, તો કોઈ પણ પ્રકારના જન્મ, વર્ણાશ્રમ, રીત રિવાજ એના પર આપણી ભક્તિ છે આશ્રિત ન હોય, પણ આ અલગ અલગ આપણા ઋણ એમાં આપેલા છે. તો આપણને એમ થાય કે આ બધા ઋણ આપણે કઈ રીતના ચૂકવીએ, કે આપણા ઋષિઓનું ઋણ છે, વડવાઓ આપણા પિતૃઓનું ઋણ છે, માતા પિતાનું ઋણ છે. હાલો, એકઈ રીતના આપણે માતા પિતાનું, ઋષિઓનું, વડવાઓનું એકઈ ઋણ ચૂકવી શકીએ? ન ચૂકવી શકીએ. તો શું કરવાનું? તો ભગવાન શું કે છે કે મારી ભક્તિ કરો, મને સમર્પિત થઈ જા, તો એકઈ ઋણ ચૂકવવાની તમારે જરૂર પડશે નહીં. જો માતા પિતા આપણને જન્મ આપે, સંસ્કાર આપે, તો એનું ઋણ હોય. પછી ઋષિઓ છે એ આપણને માર્ગ બતાવે, શાસ્ત્રો આપે આપણને, બરાબર, તો એનું ઋણ છે. પછી પિતૃઓનો ઋણ હોય આપણા ઉપર, કે આપણે સારા, આપણો જે વંશ વારસો છે એમાં સારા કહેવાય ને કે સારી જાતના મનુષ્ય આપણે ઉત્પન્ન થયા, સારા સંસ્કારો ઉત્પન્ન થયા. માનવ જાતનું ઋણ છે, કુટુંબનું, સમાજનું, કેટલું. તો એ બધામાંથી મુક્ત થવું હોય તો કઈ રીતના? તો આપણે એક એક્ઝામ્પલ થી સમજીએ કે આપણી પાસે પૈસા નથી આપણે, અને આપણે કઈક ક્યાંક ઇન્વેસ્ટ કરવા છે, તો આપણે શું કરીએ કે 5-6 લોકો પાસેથી, અથવા તો આપણે બેંકમાં એપ્લાય કરીએ, અથવા 5-6 અલગ અલગ લોકો પાસેથી આપણે ઉછીટા લઈએ કે અમને આટલા રૂપિયા થોડીક હેલ્પ કરો ને, મારે આ કરવું છે ને. તો ઠીક છે, પછી એ બધા આપે. હવે થોડોક સમય થાય એટલે શું કરે, એ લોકો આપણી પાસે માગવા આવે કે લાવો, અમે તમને આટલા રૂપિયા આપ્યા હતા, બરાબર. આપણું ઋણ છે ને એ બધાનું ઋણ આપણા ઉપર છે, તો આપણે એને ચૂકતે કરવું પડે. હવે આપણે તો એટલા છે જ નહીં રિટર્ન કરવાના આપણી પાસે પૈસા, તો આપણે કઈ રીતના એના, આપણે જનરલી બાના બનાવી દે, કાલ આપશું, પરમદી આપશું, એવું કરતા હોય ને. એમ થાય ધીમે ધીમે ભેગા કરી લેશું, પછી આપી દઈશું. હવે અહીંયા આપણે સપોઝ કે એવું થાય કે કોઈ કરોડપતિ માણસ આવીને એમ કે ચાલો હું તમને દત્તક લઈ લઉં, કે અથવા તો હું તમને આટલી સહાય કરું, એમ મારી પાસે તો કરોડો રૂપિયા છે, હું તમને 1 કરોડ આપું, એમાંથી તમે આ બધાને 25-25 લાખ કે 50-50 જે દેવાના છે એ તમે આપી દો. તો આપણે કેમ આમ ખુશ થઈ જાય ને કે વાહ, અને આપણે જે આવે લાખ કરોડ રૂપિયા એમાંથી બધાને આપી દઈએ. તો જે પણ માગવા આવે છે એને આપણે એના પૈસા ચૂકતે કરી દઈ, તો એ પણ ખુશ થઈ જાય, બરાબર. અને આપણે જે જોતા હતા એ આપણને મળી ગયા, તો આપણે પણ ખુશ થઈ જાય. અને પેલો જે અમીર માણસ છે એને કોઈ પણ સંતાન નથી, તો એ સંતાનનો વિરહમાં હોય, કાશ મારે એક પુત્ર હોત, એક પુત્રી હોત, એ આપણને દત્તક લઈ લે, આપણે એને માતાનો પિતાનો પ્રેમ આપી, તો એ પણ ખુશ થઈ જાય ને. તો બધાયનું પ્રોબ્લેમ સોલ્વ, બરાબર. તો આ આપણે કઈ રીતના સમજી શકાય કે એ જે માણસ છે
જેને પૈસાની જરૂર છે એ આપણે છીએ, બરાબર. પછી આપણે વારંવાર મંદિરે જઈએ તો દેવી દેવતાઓને પગે લાગીએ ને પછી શું માગીએ? મને આમ આપી દેજો, હે માતાજી, હે મહાકાળી માં, હે ચામુંડ માં, હે મેલડી માં, જે કોઈ માતાજી હોય મને આમ આપી દેજો. પછી એટલે આપણે બધા જે છે લોકો એને કહી કે મારે પૈસાની થોડીક જરૂર છે, મને આપો ને. એટલે એ કોણ છે? આપે. ચલો તમારે જોઈ છે ને, પછી અમુક સમય થાય એટલે એ માગે પાછા કે ચાલો પાછા. આપણી પાસે તો છે નહીં, આપણે શું કરીએ? એટલે 1 કરોડોપતિ અબજોપતિ માણસ છે આવે. કોણ આવે? ભગવાન શ્રી કૃષ્ણ. પછી એ આપણને દત્તક લઈ લે, કે આવી જા મારા દીકરા મારા ચરણમાં, કે તારે શું જોઈ છે? આપણે કહીને આટલું આટલું ઋણ છે મારા ઉપર, મારે ચૂકતે કરવું, તમે મને કઈક થોડાક હેલ્પ કરો તો એ બધાને દઈ દો. વાંધો નહીં, હું તો કરોડોપતિ છું, અબજોપતિ છું, તાર 2-5 કરોડ જોતા હોય તો લઈ લે. આપણે લઈ લઈએ અને આપણે દેવી દેવતાઓ છે માગે છે આપણી પાસે, આપણે બધાને આપી દે. તો એ દેવી દેવતાઓ ખુશ થઈ જાય, આપણે ખુશ થઈ જાય અને ભગવાન પણ ખુશ થઈ જાય. તો આપણને કેટલી વખત એમ થાય કે આપણે ભક્તિ કરીએ છીએ તો કે પેલા તો આપણે બધા દેવી દેવતાઓની પૂજા કરતા હતા, વ્રત કરતા હતા, પેલું કરતા હતા. અને હવે તો આમાં ઇસ્કોનમાં તો આપણે એમ કે એક જ કૃષ્ણની અનન્ય ભક્તિ કરવાની, અવિભિચારીની ભક્તિ કરવાની. તો એ બધા દેવી દેવતાઓને નહીં ગુસ્સો આવી જાય, એ ક્રોધે નહીં ભરાય, એ અમારા ઉપર કઈક શું કેવાય હેરાન કરી નાખશે કુટુંબને, આમ કરી નાખશે, તેમ આપણને આમ ડર રહ્યા રાખે. કેટલાય લોકો મને ફોને કરીને પૂછતા હોય કે અમે વર્ષોથી આ માતાજીની પૂજા કરતા હતા, હવે અમે મૂકી દઈને હવે એને મંદિરમાં ખાલી કૃષ્ણ ભગવાનને બેસાડતું તો અમારા કુટુંબનું આમ નહીં થઈ જાય ને, તેમ નહીં થઈ જાય ને, એ માતાજીનો અપરાધ તો નહીં થાય ને. તો એવું નથી. આપણે આ જોયું ને, એ હંમેશા ખુશ થાય. ને આપણને તો ખબર છે કે દેવી દેવતાઓ છે એ કોણ છે? ભગવાનના અધિકારીઓ છે. ભગવાને નિમણૂક કરેલી છે કે ચલો આ પાણી પુરવઠો તો કે વરુણ દેવ, તો અગ્નિ જે આપણે રસોઈ બનાવવામાં જે કઈ અગ્નિ જોઈ છે અગ્નિદેવ, બરાબર. તો એ રીતના એમને બધા એક નિમેલા છે, એમના અધિકારીઓ છે. તો આપણે જે મેઇન ઓથોરિટી, જે મેઇન માણસ છે એને જ ખુશ કરીએ, એને જ પ્રસન્ન કરીએ તો એને દેવી જે એના નીચેના નિમાયેલા અધિકારી છે એ ઓટોમેટિક ખુશ થઈ જશે. તો હંમેશા આપણે મનમાં ભાવ રાખવાનો, ક્યારે એવું નહીં વિચારવાનું દેવી દેવતાઓ છે દુઃખી થઈ જશે, આમ થઈ જાય, તેમ થઈ જાય, નહીં થાય બિલકુલ. કૃષ્ણ આપણે કહીને મૂળમાં પાણી રેડીએ તો આપોઆપ પાંદડામાં ડાળીમાં પહોંચી જાય. પછી એક એક પાંદડે પાણી રેડવાની જરૂર નહીં. પછી આગળ શું છે? બીજા રેફરન્સ છે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ફક્ત મારી શરણાગતિ સ્વીકારો અને તમામ પાપોથી મુક્ત હું તમને કરીશ. શું કે છે? સર્વધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. તું ડરીશ નહીં, તું બધું તારું સર્વ ધર્મ પરિત્યજ્ય, બધા જ તારા ધર્મ છે ને એનું ત્યજી દે અને મારા શરણે આવ, હું તમામ પાપોમાંથી તને મુક્તિ આપીશ. પછી અગસ્ત્ય સંહિતામાં શું કીધું છે? જીવન મુક્ત વ્યક્તિ માટે ધાર્મિક વિધિઓની જરૂર નથી, તેવી જ રીતે ભગવાન રામના ભક્તો માટે કર્મકાંડની જરૂર નથી. કઈ પણ કર્મકાંડ, જ્ઞાનકાંડ, એકે પ્રકારના કોઈ પણની જરૂર નથી. માત્ર આપણે છે ધાર્મિક વિધિઓ જે આપણે કીધું છે કે આ આટલા નિયમકારી સિદ્ધાંતો છે એને ફોલો કરવા જોઈએ. પછી જો શુદ્ધ ભક્ત આકસ્મિક રીતે પ્રતિબંધિત કૃત્ય થાય તો ધાર્મિક વિધિઓની જરૂર નથી, કારણ કે ભગવાન હૃદયમાં કરુણાથી આવી આકસ્મિક ભૂલો સુધારે છે. તો જો આ અગત્યનું છે કે આપણાથી કઈ ભૂલ થઈ ગયું, બરાબર, તો હવે આપણને એમ થાય કે આ તો મારાથી ભૂલ થઈ ગઈ, તો એ ભૂલ માટે કઈ પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી, શુદ્ધ ભક્ત હોય તો, બરાબર. અને ક્યારેક આકસ્મિક ભૂલ થઈ ગઈ હોય તો એને કોઈ પણ પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. અથવા તો જે એમ કેવાય ને પ્રતિબંધિત કે આને આમ કર્યું તો હવે આટલા સમય સુધી આ નહીં કરી શકે. કેમ? આપણે કઈ ગુનો કરીએ તો આપણને જેલની સજા થાય, તો જેલમાં હોય આપણે તો ત્યાં સુધી આપણા કુટુંબને મળી ન શકીએ, આપણે ઘરનું ખાઈ ન શકીએ, આપણે ફરવા ન જઈ શકીએ, બરાબર. તો એ બધું છે પ્રતિબંધિત. તો આકસ્મિક રીતે એવું પ્રતિબંધિત કૃત્ય આપણા થઈ જાય કે જે આપણે ન કરવું જોઈએ, તો આપણે એવું કઈ ન કરવાની જરૂર હોય. ચલો હું તો આમ કરીશ, તેમ કરીશ,
હાથેથી જ ઓટોમેટિક રીતે ભગવાન છે એ ભક્તના હૃદયમાં આવી અને કરુણા ઉત્પન્ન કરી અને એ ભૂલ છે એને સુધારે છે. પણ એ ક્યારે? શુદ્ધ ભક્ત હોય ત્યારે. તો આપણને કેટલી વખત કેમ થાય, ચલો અહીં તો આપણે કીધું છે કરભાજન મુનિએ કે આપણે ગમે ત્યારે પ્રતિબંધિત કૃત્ય કઈ થઈ જાય તો આપણે એનો પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. એ તો ભગવાન ઓટોમેટિક આપણા હૃદયમાં આવીને સુધારશે. એટલે આપણે વારંવાર એકની એક ભૂલ કરીએ નહીં, એવું નહીં. શુદ્ધ ભક્ત હોય અને આકસ્મિક રીતે એનાથી કઈક એવું કર્મ થઈ જાય તો એને પ્રાયશ્ચિતની જરૂર નથી, કેમ કે ઓટોમેટિક ભગવાન છે એનું સુધારશે. અને છે ને, પણ આપણે કેવું, કોક ભક્ત થી એવું થઈ ગયું છે તો એ પ્રાયશ્ચિત નહીં કરે, બરાબર. આપણે એને એમ ન કહી શકીએ કે તમારાથી આ ભૂલ થઈ ગઈ છે તો તમે આમ કરો, તમારે તેમ કરવું જોઈએ. આપણે એનો બધે પ્રચાર પણ નહીં કરવાનો કે આ તો છે તો કહેતા હતા ચતુર્માસ કરવો છે, પણ 4 મહિના તો કાંઈ, 1 મહિનો માંડ થયો ત્યાં ખાઈ લીધું, તો હવે તો એનાથી કાંઈ થતું નથી. અને પેલા બહુ મોટી કરતા હતા, હું તો નિર્જળા એકાદશી કરી, 12 વાગ્યા ત્યાં તો બધું એને ફરાળ કરી લીધું, બરાબર. તો આપણે એની એવી રીતે આપણે એને સાધુ જ ગણવાના. પણ એનો મતલબ એવો નહીં કે જે માણસથી ભૂલ થઈ છે એ માણસ પણ એમ ગણે. એ માણસ છે એને પ્રાયશ્ચિત મનમાં થતો જ હોય. એ શુદ્ધ ભક્ત હોય ને તેનાથી ભૂલથી એ કઈક થઈ ગયું હોય તો એ બહુ જ એમ મનથી ઓલું થતું. પણ આપણે એને એવું નહીં કહેવાનું તમે આમ ભૂલ કરી છે તમે સુધારવા આમ કરવું જોઈએ. અને એક ચેતવણી છે કે કેવળ દીક્ષા વ્યક્તિને ઉચ્ચ સ્તરનો બ્રાહ્મણ બનાવે નહીં. ખાલી દીક્ષા લઈ લે, આપણને કેવું હોય, દીક્ષા આપણા જીવનનો ગોળ, બરાબર. કે શું કરવાનું, તો કે દીક્ષા લેવાની, ગુરુના શરણે જવાનું, બસ. પછી ગુરુ મહારાજ જાણે, ભગવાન જાણે. ગુરુ મહારાજે કીધું છે કે હું તમને હાથ પકડીને ગોલોક વૃંદાવન ધામ લઈ જઈશ. જો આ જન્મમાં મને ગોલોક વૃંદાવન નહીં મળે ને તો ગુરુ મહારાજને મારા માટે બીજો જન્મ લેવો પડશે, મને છે એ લઈ જશે. તો એવું નહીં, દીક્ષા લઈએ તો શું છે કે ખાલી દીક્ષા લેવા માત્રથી ઉચ્ચ સ્તરના બ્રાહ્મણ નો બની જાય. તો કર્તવ્ય ના જેટલા નિયમો છે એના કડકાઈથી, એકદમ દ્રઢતાથી, એકદમ નિશ્ચયથી એનું પાલન કરવું પણ આવશ્યક છે. એ બધા નિયમોનું પાલન પણ કરવું જોઈએ, અન્યથા પતન નિશ્ચિત છે. જો દીક્ષા એકવાર થઈ ગઈ, ગુરુ મહારાજે હાથ ઝાલી લીધો, પણ પછી જે નિયમો છે એનું પાલન તો તમારે કરવું પડશે ને. એ ગુરુ મહારાજ થોડા આવશે તમારા ઘરે કે ચલો 16 માળા કરો, હાથ પકડીને માળા તો નહીં કરાવે. તો એ બધું તમે નહીં કરો તો તમારું પતન નિશ્ચિત છે. આપણે કહીને દીક્ષિત તો માધુરી પણ છે, બરાબર. દીક્ષિત તો શીલા દીક્ષિત પણ છે, અને દીક્ષિત તો રાજીવ દીક્ષિત પણ છે. કેટલાય દીક્ષિત છે, પણ નામ રાખવાથી અથવા તો દીક્ષા લેવાથી દીક્ષિત થવાતું નથી. દીક્ષિત ક્યારે થવાય? જ્યારે આપણામાં એક ગુણ હોય, જ્યારે આપણે આપણા ગુરુને રેપ્રેઝન્ટ કરીએ, જ્યારે આપણે ભગવાનની તરફ એક ડગલું આગળ વધીએ, ત્યારે આપણે દીક્ષિત સાચા અર્થમાં કહેવાય, અને તો આપણું પતન થાય નહીં. સરસ, ચલો તો આ અધ્યાય અહીંયા પૂરો થાય છે. હવે આપણે 6થા અધ્યાય તરફ આગળ વધીએ. આજે છે ને ક્લાસ 1 કલાકનો જ રહેશે, અને પછી આપણે છે ક્લાસ કમ્પ્લીટ કરી દઈશું. ઓકે, 6થો અધ્યાય છે. તો 6થો અધ્યાય શું છે? ભક્તિની પ્રક્રિયા, બરાબર. તો આપણે રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને નવો અધ્યાય છે આપણો સ્ટાર્ટ કરીએ. 6થો અધ્યાય ભક્તિની પ્રક્રિયા. તો કોનો ફોટો છે આ? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરો. હરે કૃષ્ણ. કોનો ચિત્ર દેખાય છે? શ્રી પ્રભુપાદ. અરાધિકા માતાજી બોલો હરે કૃષ્ણ. શ્રી પ્રભુપાદજી. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી. હરી બોલ. ખૂબ સરસ. પ્રભુપાદજી અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. ખૂબ સરસ. તો જ્યારે પ્રભુપાદની દીક્ષા થાય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ સાથે. હરી બોલ. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી, ધનવત પ્રણામ. જી માતાજી, આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજ ભક્તિ વેદાંત સ્વામી મારા પ્રભુપાદજીને દીક્ષા આપે છે ને એનો ફોટો છે. હરી બોલ. ખૂબ સરસ. તો આપણે છે આમાં જોવાનું છે કે ગુરુના શરણે કઈ રીતના જવું અને ભક્તિની પ્રક્રિયા માટે શું જરૂરી છે, બરાબર. તો એમાં સૌથી અગત્યનું છે ગુરુને શરણે જવું. એટલે આ ફોટો છે અહીંયા આપેલો છે. તો ભક્તિ કઈ રીતે કરવી,
બરાબર, કઈ રીતે નિભાવવી, એમાં શું કરવું શું ન કરવું એની આખી સૂચિ આપેલી છે. પ્રવૃત્તિ નિવૃત્તિ લિસ્ટ આપણે કહીને એ. તો પ્રવૃત્તિ એટલે ડૂઝ, પ્રવૃત્તિ કઈ કરવી જોઈએ તો એના 10 કુલ 64 નિયમો છે. આપણે આ ડિટેલમાં ભણશું, પણ આજે ખાલી આપણે એની સૂચિ જે લિસ્ટ હોય ને એ જોવાનું છે. તો સાધના ભક્તિ છે એના 64 નિયમો છે. એમાં પ્રવૃત્તિ મૂળ પ્રાથમિક જે મહત્વના છે ને એ 20 છે. એમાં પ્રવૃત્તિ એટલે કરવું જોઈએ એવા 10 છે, અને નિવૃત્તિ એટલે ન કરવું જોઈએ એવા 10 છે, અને વધારાના 44 છે. એમાં સાધના ભક્તિના 39 અને 5 છે એ ખૂબ જ અગત્યના. તો આગળ આપણે સમજીશું કે કયા આધાર બનાવી અને આ શાસ્ત્રમાંથી લીધા છે. જો આ જેટલા પણ 64 છે ને આ એકો એકના રેફરન્સ આપેલા છે આપણને, કે આ છે આ એનો રેફરન્સ છે, આ આનો રેફરન્સ છે, આનો રેફરન્સ છે. તો રૂપ ગોસ્વામીને મનમાં આવ્યું અને લિસ્ટ બનાવી દીધું એવું નથી. આપણે જોયું ને રૂપ ગોસ્વામી એકો એક જગ્યાએ રેફરન્સ આપેલા છે. તો એ કેમ, શું કામ કે જે પણ જ્યારે પણ આપણે પ્રચાર કરીએ તો આપણે છે એ રીતના રેફરન્સ આપીએ. અને જો રૂપ ગોસ્વામી તો એટલા સક્ષમ વ્યક્તિ હતા ને કે એ કરી શકે. એને મન ગળત વાત કરી હોય ને પોતાના મનની પ્રસ્તુત કરેલી તો પણ ઠીક છે, ચલો કે સડ ગોસ્વામી હતા, ભગવાનના શુદ્ધ ભક્ત હતા, તો પણ આપણે એને ફોલો કરવા જોઈએ. અને અહીં તો છે એ બધું જ એકદમ રેફરન્સ સાથે, એકદમ પ્રમાણ સાથે, કે ક્યાંથી લીધું છે. ભગવદ્ ગીતામાંથી, ભાગવતમ માંથી, સ્કંદ પુરાણ માંથી, પદ્મ પુરાણ માંથી, મહાભારત માંથી, બધું જ. અને આપણને એક આદેશ આપ્યો છે કે આપણે જ્યારે પણ પ્રચાર કરીએ ને તો આપણો પ્રચાર કેવો હોય, રેફરન્સોને આધારે હોવો જોઈએ. કે આપણને ખબર હોવી જોઈએ કે આપણે આ બોલ્યા ને તો એનો રેફરન્સ ક્યાં છે, કયા આચાર્યએ આપણને એવું કીધું છે, ક્યાં આપણે એવું કીધું છે. તો આ રીતે આપણે વાત કરીશું, આ રીતે આપણે પ્રચાર કરીશું ને, આપણે મનની વાત નહીં કહીએ, ત્યારે આપણો પ્રચાર છે એ પ્રમાણિક બનશે. ત્યારે જ આપણા પ્રચારમાં એ શક્તિ આવશે કે જે લોકોના હૃદય છે એ પરિવર્તન કરી શકે. બાકી આપણે જોયું હતું કેટલા બધા કથાકારો છે, કેટલી બધી કથાઓ વાંચે છે, પણ એની કથાથી કોઈ પણ લોકો છે એના હૃદયમાં પરિવર્તન આવ્યું નથી. તો એ શું કરવા, તો કે એમનો એક જ ઉદ્દેશ્ય છે કે ધન એકઠું કરવાનું. એ પણ ભક્ત નથી અને એટલે એનો કથા જે છે એમાં પણ પ્રભાવ હોતો નથી. તો આપણે ઉદાહરણ રૂપે સમજવું હોય તો આ ફિલ્મના કલાકારો હોય તો અલગ અલગ ડાયલોગ બોલે, ડાન્સ કરે, એક્ટિંગ કરે, અલગ અલગ કેરેક્ટર અલગ અલગ ફિલ્મમાં પ્લે કરે, બરાબર. હવે એનો ઉદ્દેશ્ય શું હોય, ફેમ મેળવવાનો અને પૈસા મેળવવાનો. હવે કોઈ કેમ કે મારું તો મૂવી ચાલે કે ન ચાલે, હું તો માત્ર ને માત્ર એક્ટિંગ કરીશ, તો એવું કોઈ હોય ન હોય, બરાબર. તો આ જે કથાકારો હોય ને એનો ઉદ્દેશ્ય એ જ હોય કે મારે છે પૈસા મેળવવા છે, ફેમ પ્રસિદ્ધિ મેળવવી છે. જ્યારે આપણા બધા ભક્તો હોય એ કેવા હોય કે સિમ્પલ, મને પ્રસિદ્ધિ મળે કે ન મળે કઈ વાંધો નહીં, મારે પૈસા પણ નથી જોતા, હું તો મફતમાં સરસ રીતના ભગવાનની કથા કરીશ, ભગવાનના ગુણગાન ગાઈશ. તો એ છે એ પ્રચાર ઓથેન્ટિક બને. અને તો પછી છે એ પ્રભુપાદે કીધું હોય એ જ આપણે અનુસરતા હોય. તો આપણે આચાર્યએ જે કીધું છે એ જ, તો આપણે એના સિદ્ધાંતો છે જે આપેલા છે એને બદલાવવા જોઈએ નહીં. હરે કૃષ્ણ. રમેશ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. આ જે કથાકારો હોય છે ધંધાદારી, એ ખાલી જે યજમાનો ને એના જ ગુણગાન ગાતા હોય બધા કથા. બરાબર છે, હરે કૃષ્ણ. સાચી વાત છે. હરે કૃષ્ણ. અને એમની કથા કેવી હોય કે સામે કઈ ઓડિયન્સ છે ને એને અનુલક્ષીને એ કથા કરતા. એને ખબર હોય કે અહીં બધા વૈષ્ણવ છે તો એ કૃષ્ણના જ વાહ વાહ કરે ને એમ કે કૃષ્ણ જ ભગવાન છે. હવે એ બધાને ખબર હોય કે સામે બેઠા હનુમાનજીના, રામજીના ભક્ત છે, તો એમ કે ભગવાન તો શ્રી રામ છે. પછી સામે બધા શંકર શિવજીના ભક્તો બેઠા હોય તો એમ કે ભગવાન તો શિવજી છે. ટૂંકમાં કન્ડિશન પ્રમાણે એના ભગવાન પણ બદલાતા હોય, એની કથા પણ બદલાતી હોય. અને જે માણસે કથા બેસાડી હોય ને, મેઇન ડોનર જે હોય ને, મેઇન એ માણસના જ ગુણગાન કરતા હોય. બરાબર છે, સાચી વાત છે. તો ક્યારે આપણે કહીએ ને કે આમ આપણે હૃદય સરખું ઉતરી જાય એવું કોઈ દિવસ કડવી વાણી બોલશે જ નહીં. આમ મજા આવે ને એવું કૃષ્ણ ભગવાનનો જન્મ કરાવે, પછી લગ્ન કરાવે, પછી વળી સુદામા સાથે મિલન કરાવે, બસ પૂરું.
3-4 એવા પ્રસંગો કરાવી દે એટલે આપણને મજા આવે. આપણે નંદ ઘેરા નંદ ભયો કરીને એટલા વખત નાચીએ ને આપણને એમ થાય એ જ ભક્તિ છે. પછી આપણે કહેતા હોય જયારે સપ્તાહ બેસે ને, હું તો એ સપ્તાહમાં 7 દિવસ જાઉં. આપણે તો 1 કલાકે એ સપ્તાહ જોડવાની નહીં હો, મિસ તો મારે થાય જ નહીં કોઈ દિવસ. પણ એ સપ્તાહ સાંભળી, શું કયો છો માતાજી? હા, કર્ણપ્રિય સંગીતમય કથા હોય, બરાબર. તો અને એ કથા સાંભળીને આપણા જીવનમાં શું પરિવર્તન આવ્યું? કઈ નહીં. તમે 1 માળા કરી કથા સાંભળીને આવી નહીં, બરાબર. અને કથામાંથી નીકળીને પાણીપુરી ખાતા હોય એ જ બધા માતાજી, ડુંગળી લસણ વાળી ફૂલ. અને ઓલા પાણીપુરી વાળાને એમ કે હજી તીખી કર, હજી તીખી કર. ક્યાંથી સાત્વિકતા તમારામાં આવે જ નહીં, બરાબર. બાકી તમે ભગવાનનું એટલું ગુણગાન ગાયું હોય 3-4 કલાક, ક્યાંથી મન થાય પાણીપુરી ખાવાનું? પણ એ છે એ ઓથેન્ટિક હોતા નથી. એટલે તો આ 6થો અધ્યાય છે, એમાં માત્ર આપણે આ 64 જે નિયમો છે એની સૂચિ લિસ્ટ છે આપણે જોશું, અને 7મા અને 8મા અધ્યાયમાં આપણે ડિટેલમાં ભણશું. તો અહીંયા રૂપ ગોસ્વામી છે ને એને 64 કીધા, એમાં 20 મુખ્ય છે, એમાં 10 પ્રવૃત્તિ અને 10 નિવૃત્તિ. પ્રવૃત્તિ એટલે ડુઝ અને નિવૃત્તિ એટલે ડોન્સ. તો એમાં 1 થી 3 છે મહત્વના છે, 10 જે પ્રવૃત્તિ છે એમાં, બાકીના અન્ય 7. અને જે પાછળ 44 વધે છે અતિરિક્ત, એમાં લાસ્ટ 5 છે એ એકદમ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે. તો આપણે છે એ રૂપ ગોસ્વામી છે ને એ છે એ મૂળભૂત સિદ્ધાંતો અને ડિટેલ એના ઉપર આપણને વિસ્તારથી શીખવાડે છે. કે પ્રભુપાદ કહે છે કે ડિટેલ છે ને એ આપણે બદલી શકીએ, પણ જે પ્રિન્સિપલ સિદ્ધાંત છે ને એ બદલી શકાય નહીં. તો આપણે સમજીએ કે એક મૂળભૂત સિદ્ધાંત શું છે કે માણસે જપ કરવો જોઈએ, બરાબર. તો એ એક મૂળભૂત સિદ્ધાંત છે, સંખ્યાપૂર્વક જપ કરવો જોઈએ. કોઈ પણ વૈષ્ણવ છે એને સંખ્યાપૂર્વક જપ કરવા જોઈએ. તો એ છે એ સિદ્ધાંત છે. હવે એની ડિટેલ્સ શું હતી જયારે ભક્તિ સિદ્ધાંત મહારાજ હતા ત્યારે? કે 64 માળા કરવી જોઈએ. તો પ્રભુપાદે શું કર્યું? સમય પ્રમાણે કે આ લોકોથી 64 માળા નહીં થાય, તો કે તમે 16 માળા કરો. તો પ્રભુપાદે એની ડિટેલ્સ બદલાવી, સિદ્ધાંત બદલાવ્યો નથી, બરાબર. સિદ્ધાંત એ જ છે કે સંખ્યાપૂર્વક જપ કરવા જોઈએ. જે ડિટેલમાં 64 હતા એ ડિટેલમાં હવે પ્રભુપાદે આપણને 16 કીધા. તો બિલકુલ એને સિદ્ધાંત બદલાવ્યો નહીં. અને તો છે કે ફિક્સ આપણે એટલી કરવી જોઈએ. તો ડિટેલ્સ છે એ કઈ રીતે બદલાવી શકાય? તો કાળ પ્રમાણે, વ્યક્તિ પ્રમાણે, સભ્યતા પ્રમાણે એ છે આપણે ડિટેલ બદલી શકીએ. એ સમય હતો ત્યારે 64 માળા થતી હતી, હવે નથી થતી, તો હવે 16 કરી દીધી. હવે કોક માણસ છે એનાથી બીડબેગ જે શું કહેવાય માળા જ પકડાતી નથી, તો એ કઈ રીતના 16 માળા પણ કરે? તો આપણે એમને કહી, ચલો તમે કેપેબિલિટી નથી ને તો તમે પેલું ક્લિકર છે, કાઉન્ટિંગ મશીન છે, એનાથી તમે કરજો, બરાબર. કાઉન્ટ કરીને એનાથી. તો એ છે એ ડિટેલ કહેવાય. પછી સભ્યતા અનુસાર ડિટેલ્સ બદલાવી. તો એ પ્રમાણે ડિટેલ છે એ સમય પ્રમાણે, વ્યક્તિ પ્રમાણે અને સભ્યતા પ્રમાણે બદલી શકે. તો હવે મને એમ થાય કે મારે ડિટેલ બદલાવી છે, આ મંગળા આરતી કરવી જોઈએ, બરાબર, એ એક સિદ્ધાંત છે. પણ આ 4:30 સારું ઉઠાતું નથી, હું 7 વાગ્યા કરી નાખું, મેં ડિટેલ બદલાવી દીધી. તો એવી રીતના હું ડિટેલ બદલી શકીશ નહીં. કોણ ડિટેલ બદલી શકે? તો જે પ્રમાણભૂત આચાર્ય છે, બરાબર, એ વ્યક્તિ છે એ ડિટેલ બદલી શકે. તો તમે એવા એક એક્ઝામ્પલ આપી શકશો કે આપણે ડિટેલ બદલી દીધી છે, આપણે સગવડિયા ધર્મ રીતે? ખબર છે તમને? કોઈને હેન્ડ રેઝ કરો, ચલો. કોઈને નથી ખબર? બોલો, 1-2 તો મેં એક્ઝામ્પલ આપ્યા, ઈ નહીં તો રિપીટ કરો. માતાજી આપણે માળાનો ટાઈમ સવારે મોર્નિંગમાં ના કરતા તો આપણે આપણા ટાઈમે કરી શકીએ છીએ ને? હા, એ આપણે બદલાઈ દીધી ને ડિટેલ, એ બરાબર. બદલાઈ મેઇન તો દીધી. મેઇન તો આપણે ક્યારે કરવાની હોય? સવારે જ્યારે મોર્નિંગમાં 5 વાગે. સવારમાં આપણું જપા સત્ર, હા, આપણું મંગળા આરતી જપા પૂરી સત્ર થાય ચાલતું અને હોય ત્યારે. તરત. હા, બરાબર છે. બરાબર, સરસ. પછી બીજા કોઈએ કઈ કેવું છે? માતાજી આપણે ત્યારે કરી શકીએ ને, હું જે આરતી કરું છું સવારે, તો એક બાજુ મંગલા આરતી ચાલતી હોય છે અને એક બાજુ મારા ઘરે પણ આરતી કરતી હોઉં છું, તો એ રીતે પણ આપણે કરી શકીએ ને?
કરી શકીએ જ ને, બરાબર છે. પણ આ તો કરી શકીએ એ વાત નથી, હું તો એ વાત કરું છું કે આપણે ડિટેલ ક્યાં ક્યાં બદલી દીધી છે. આપણા સગવડિયા ધર્મ પ્રમાણે આપણે શું કરી દીધું છે. તમે તો બે જગ્યાએ મંગળા આરતી કરો છો એ તો બરાબર, એ તો કરી જ શકાય, એમાં કઈ વાંધો નથી. બધા ભગવાન તો એક જ છે ને, તમે કરો છો એ તો ગુડ, એમાં ડિટેલ બદલી ન કહેવાય ને. તમે મંગળા આરતી નો ટાઈમ તો ચેન્જ નથી કર્યો, બરાબર. એટલે મંગલા આરતી નો ટાઈમ ચેન્જ નહીં કરે, પણ આપણે આપણા ટાઈમ ના હિસાબે, જેમ કે આ મંગલા આરતી 4:30 થાય છે, પણ આપણે હિસાબે આપણે 5 વાગે કરીએ છીએ કે 6 વાગે કરીએ છીએ, તો એ આપણે બદલી નાખેલું ગણાય ને, કે આપણે બદલી નાખ્યું છે. બરાબર છે, એ બદલી દીધેલું કે ભાઈ બરાબર છે. હરે ચલો કૃષ્ણ, બીજા હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે બોલો કૃષ્ણ. પ્રભુ. ખરેખર માતાજી, સવારના જપા સત્રમાં હું 3 દિવસથી ભાગ લઉં છું, તો એટલી મજા આવે છે ને જપવાની, બહુ મજા આવે છે. હરે બરાબર, કૃષ્ણ. ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરેશ પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હા, આ ભગવાનને ભોગ ધરાવવાના ટાઈમમાં આપણે ફેરફાર કરી દઈએ, ઘરે રસોઈ બને આ તે એ રીતના બહુ કરી સરસ. દઈએ હરી છીએ. બોલ. ભગવાનનો ટાઈમ ફિક્સ હોય કે રાજભોગ 12 વાગે જ ધરવો જોઈએ, મંગળા આરતી પતે એટલે મંગળા ભોગ ધરાવી જ દેવો જોઈએ. સાંજે 6:30 થાય તો ભગવાનને આપણે ભોગ ધરાવી જ દેવો જોઈએ. પણ આપણે તો સાંજે 8 વાગે રસોઈ બને તો 8 વાગે ભોગ લગાડીએ, બરાબર. તો એ પણ ખૂબ સરસ. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એ બી ચેન્જ થયું છે કે માળા આપણે એક જ જગ્યાએ બેસીને કરવાની હોય છે, તો બી એમ મોસ્ટ ઓફ બધા તો એમ નથી જ કરી શકતા એક જગ્યાએ બેસીને, તો એ બી આમ ચેન્જીસ કહેવાય ને. બરાબર, એ પણ આપણે સગવડિયો ધર્મ કરી દીધો. પણ એ કેવું છે માતાજી, હજી આપણામાં એટલી શું કહેવાય, 16 માળા એક જગ્યાએ બેસીને કરીએ એટલું આમ ઓલું આવેલું ન હોય કન્વિક્શન. તો આપણા જે આચાર્યો આપણને કહેતા હોય ના ના ચાલશે, હાલી ચાલીને કરો તો વાંધો નહીં. અમુક લોકો તો 16 પહોંચાય ન હોય હજી, પછી આપણે માંડ તો 16 થતી હોય, એમાં આપણે એમ કે એક જ જગ્યાએ બેસીને કરવાનું, બ્રહ્મ મુહૂર્તમાં જ કરવાનું, તો પછી એનાથી થાય નહીં. એટલે સમય પ્રમાણે, વ્યક્તિ પ્રમાણે, સભ્યતા પ્રમાણે આપણે છે એમાં ચેન્જીસ ડિટેલમાં કરતા હોય. ખૂબ સરસ. તો સૌથી જે આપણે છે એક તો મંગળા આરતીના ટાઈમમાં આપણે ચેન્જ કરી, પછી માળાના સમયમાં માળા એક જગ્યાએ બેસીને કરવી જોઈએ તો એ આપણે કરતા નથી. પછી આપણે ભોગ, પ્રભુજીએ કીધું એ ભોગ લગાડવામાં, ભોગની આઈટમમાં કેટલી વખત આપણે એમ થાય ઘરમાં બધાને એકાદશી છે, હવે ગોવિંદ માટે એક શું બનાવવું હોય, ચલો ને એમને ફરાળ અર્પણ કરી દે. પણ એકાદશી તો તમારે છે, ભગવાનને એકાદશી નથી, એમને તો ફૂલ પ્લેટ જમાડો, એમના માટે તો બનાવો, બરાબર. તો એ આપણે આપણી રીતે ચેન્જ કરી દઈએ છીએ. તો એવી છે એટલે આપણે એક છે ને સરસ ભગવાનને ઉઠાડવાનો, શયન કરવાનો, ભોગ લગાડવાનો ફિક્સ એક ટાઈમિંગ કરી દેવાનો કે આપણા ઘરમાં 12:30 બપોરે રસોઈ બને છે ને, તો આપણે 12:30 રોજ 12:30 જ પછી ધરાવવાનો. પછી એવું નહીં એક દિવસ 12 વાગે, એક દિવસ 1 વાગે, એક દિવસ 1:30 વાગે, એક દિવસ 11 વાગે, એવું નહીં. અને સાંજનો ફિક્સ સમય રાખી દેવાનો. ભગવાનને 8 વાગે જમાડવાનું, 7:30 જમાડવાનું, રોજ 7:30. પછી એક દિવસ 6:30, એક દિવસ 8 વાગે. આજ મેં કીધું ને તો આજ બધી માતાજી નહીં, આજ તો 6:30 ધરાવવું છે. પણ 2 દિવસ થશે ને એટલે જે એનર્જી હતી ને એ બધું બેસી જશે નીચે, તો પછી વળી રૂટીન ટાઈમ 8 વાગ્યાનો થઈ જાય. એમ નહીં, એક ભગવાન માટે એક આઈડિયલ પ્રોટોકોલ આપણે રાખી દેવાનો. આપણા ઘર પૂરતો આપણે એ જ ફોલો કરવાનો કે સવારે 7 વાગે કે 6:30, 6 વાગે ભગવાનને ઉઠાડી અને મંગળા ભોગ લગાડવાનો. તમે જયારે ઉઠાડતા હોય ત્યારે. પછી બપોરનો છે 12:30 લગાડવાનો, અને સાંજનો છે 7:30 કે 7 વાગે લગાડવાનો ભોગ. તો એ ફિક્સ. પછી એમાં એ જ ટાઈમ 10-15 મિનિટ વેલા મોડું થાય ચાલે, પણ પછી 1-2 કલાકનું વેરિએશન એમાં ન આવવું જોઈએ. તો એ એક પ્રોટોકોલ કહેવાય. આપણે કેમ નાનું બાળક આપણે સ્કૂલે જતું હોય તો કેમ એનું ફિક્સ હોય કે 10 વાગે જ બ્રેક પડે એટલે 10 વાગે જ, પછી ત્યારે જ એને નાસ્તો કરવાનો, બરાબર. તો એ એમ રૂલ્સ હોય ને, એ ગમે ઇન્સ્ટિટ્યૂટ હોય તોય એના રૂલ્સ હોય. તો આપણે તો ભગવાનની ભક્તિ કરવી છે, આટલા અખિલ બ્રહ્માંડના અધિપતિ છે ભગવાન, તો એની રૂલ્સ આપણે રાખવા જોઈએ. તો એ રીતના છે આપણે આપણા ઘરે આજથી નક્કી કરી દેવાનું, હું આ રીતના કરીશ. હવે શું છે 10 કરવા જેવા નિયમો તો છે કે આધ્યાત્મિક ગુરુનો સ્વીકાર કરવો, દીક્ષા ગ્રહણ કરવી, તાલીમ અને જ્ઞાન પ્રાપ્ત કરવું, શ્રદ્ધા સાથે આજ્ઞાનું પાલન કરવું, ગુરુના માર્ગદર્શન હેઠળ આચાર્યને અનુસરવું, અને પ્રગતિ માટે ગુરુને પ્રશ્ન પૂછવા. તો આ 5 છે ને એ ખૂબ જ અગત્યના છે. આપણે ડિટેલમાં એકદમ સરસ રીતે એને જોઈશું. પછી કૃષ્ણ સાથે સંબંધિત બીજા કયા છે, તો કૃષ્ણ માટે કંઈ પણ ત્યાગ કરવો, સ્વીકારવું, પવિત્ર ધામમાં રહેવું, ભૌતિક સંસાર સાથે જરૂર પૂરતો સંબંધ રાખવો, એકાદશીનું પાલન કરવું, તુલસી, વડ અને પીપળાની પૂજા કરવી,
અને એનાથી શું થાય તો શુદ્ધ ભક્તિ સેવાનો પાયો મજબૂત થાય. આ ડૂઝ છે આ બધું કરશું તો શુદ્ધ ભક્તિમય સેવાનો જે પાયો છે એ છે એ મજબૂત બનશે. હવે ડોન્ટ્સમાં શું છે, શું નહીં કરવું જોઈએ તો કે બિનજરૂરી ભક્તો સાથે અસંગ, બિનજરૂરી ભક્તો સાથે બહુ સંગ નહીં કરવાનો. પછી ભક્તિ યોગમાં અવિશ્વાસ રાખનાર લોકોને ઉપદેશ આપવો નહીં. આપણે છે ને નામ અશ્રદ્ધાળુ વ્યક્તિઓને કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરવો નહીં. પછી મોંઘા મંદિરો બાંધવા વધારે ઉત્સાહ ન રાખવો. કોઈ પણ પુસ્તકનું વાંચન ન કરવું, માત્ર પ્રભુપાદના પુસ્તકો છે એનું જ વાંચન કરવું. પછી સામાન્ય લોક વ્યવહારની અવગણના ન કરવી. સામાન્ય લોક વ્યવહાર છે એ પણ આપણે ગૃહસ્થ છીએ તો આપણે કરવો જોઈએ. પછી લાભ અથવા નુકસાન પર આનંદ અથવા વિલાપ ન કરવા, દેવતાઓને અનાદર ન કરવા, કોઈ જીવાત્માને દુઃખ ન આપવું, નામ અને સેવા અપરાધ ટાળવા, ભગવાન અને ભક્તોની નિંદા સહન ન કરવી. આનું પાલન કર્યા વિના વ્યક્તિ પોતાની જાતને સાધના ભક્તિમાં યોગ્ય રીતે ઉન્નત કરી શકતો નથી. જો આપણે સાધના ભક્તિમાં ઉન્નત થવું હોય તો આ બધા છે એનું પાલન કરવું જોઈએ. હવે બીજા જે 44 છે એમાં કયા છે તો તિલક ધારણ કરવું. બરાબર, બધા જે તિલક ધારણ કરવું જોઈએ. તિલકનું મહત્વ છે, આપણે જયારે ડિટેલમાં ભણશું ને ત્યારે હું તમને કહીશ. પછી ક્યારેક તિલક સાથે હરે કૃષ્ણ લખવું, ગુરુ અને અર્ચા વિગ્રહને સમર્પિત ફૂલો અને માળા પહેરવી, અર્ચા વિગ્રહની સામે નૃત્ય કરવું, ગુરુ અને અર્ચા વિગ્રહને દંડવત પ્રણામ કરવા, ભગવાનની શોભાયાત્રા આવી રહી હોય તો ઊભા થવું, શોભાયાત્રાની પાછળ ચાલવું, દિવસમાં 2 વાર મંદિરે જવું, મંદિરના ઓછામાં ઓછા 3 પરિક્રમા કરવા, વિધિ નિયમ મુજબ પૂજા દર્શન કરવા. કોણ રેગ્યુલર મંદિર જાય છે એ હેન્ડ રેઝ કરો તો ચલો. તો આમાં તો લખ્યું છે ને દિવસમાં ઓછામાં ઓછું 2 વખત મંદિર જવું. ચલો 2 વખત નહીં પણ 1 વખત રોજ મંદિરે કોઈ જાય છે? હરે કૃષ્ણ, નહીં કોઈ નથી જતું. એક માતાજી જાય છે, જિજ્ઞાસા પ્રિત્રોડા માતાજી. હરી બોલ, હરી બોલ, હરી બોલ. ખૂબ જ ધન્યવાદ માતાજી. હરી બોલ. માતાજી અમારે ઇસ્કોન મંદિર તો દૂર છે પણ રાધા કૃષ્ણ નું મંદિર છે તો ત્યાં જાય છે. બરાબર, પણ ગમે તે મંદિર, મેં ક્યાં એવું કીધું તમે શિવજીના મંદિરે જાઓ, પણ રોજ રેગ્યુલર મંદિરે કોણ જાય છે? મંદિરે નથી જતા માતા પર રોજ નિતાઈ ગોળની પાલખી લઈને ફરીએ છીએ ખરા બધે બુક ડિસિપ્લિન કરવા. તો એ ગોર નિતાઈ એ જ કહેવાય ને, મંદિર જ કહેવાય ને ભગવાન. તમે પ્રભુ તમે ત્યાં જ બેસાડ્યા છે ભગવાન. તો ભાવિન પટેલ પ્રભુ જાય છે, જયશ્રી માતાજી જાય છે. ખૂબ સરસ, હરી બોલ. જવું જ જોઈએ. બરાબર, જો આપણને એમ થાય ને કે શ્રાવણ મહિનો ચાલે છે શિવજીના મંદિરે જાય છે, જાઓ, શિવજી જ કૃષ્ણ આપે છે ને. બરાબર, નરસિંહ મહેતાને કોણે આપ્યા? નરસિંહ મહેતાને ભગવાન કૃષ્ણ કોને આપ્યા હતા? શિવજીએ જ. બરાબર ને, તો કઈ વાંધો નથી. પછી દિવસમાં ઓછામાં ઓછા 2 વાર મંદિરે જવું, મંદિરના ઓછામાં ઓછા 3 પરિક્રમા કરવી અને વિધિ નિયમો મુજબ પૂજા અને દર્શન કરવા. પછી અર્ચા વિગ્રહની અંગત સેવા કરવી, ગાવું, સંકીર્તન કરવું, જપ કરવો, પ્રાર્થના કરવી, સ્તુતિ કરવી, પ્રસાદ લેવો, ચરણામૃત લેવો. પછી સમર્પિત ફૂલો, ધૂપની ગંધ લેવી, મૂર્તિઓના ચરણને સ્પર્શ કરવું. પછી ભક્તિભાવ સાથે દર્શન કરવા, જુદા જુદા સમયે આરતી કરવી, ભગવદ ગીતા, ભાગવતમ જેવા આધ્યાત્મિક પુસ્તકો સાંભળવા, વાંચવા, ભગવત કૃપા માટે પ્રાર્થના કરવી, શ્રી વિગ્રહનું સ્મરણ કરવું, શ્રી વિગ્રહનું ધ્યાન કરવું, સ્વેચ્છાએ થોડી સેવા કરવી, ભગવાન સાથે સખ્ય ભાવ રાખવો, ભગવાનની સંપૂર્ણ સમર્પણ કરવું અને પોતાની કોઈ પણ એવી વસ્તુ છે એ ભગવાનને અર્પણ કરવી. તો અત્યારે તો ચાતુર્માસ ચાલે છે ને, એક વસ્તુ પોતાની પ્રિય હોય ને એ છોડીને ભગવાનને અર્પણ કરતા હોય ભક્તો હોય. પછી કોઈ પણ પીડા સહન કરવી અને કૃષ્ણના લાભ માટે તમામ પ્રયત્ન કરવા, તમામ સંજોગોમાં સંપૂર્ણપણે શરણાગત થવું, તુલસીના છોડને પાણી પાવું, ભાગવતમ અથવા સામાન્ય સાહિત્ય સતત સાંભળવા, મથુરા, દ્વારકા, વૃંદાવનમાં રહેવું, ધામમાં વાસ કરવો. તો ધામ એટલે શું? કે એવું સ્થાન કે જ્યાં ભક્તિ કરવી એકદમ સરળ બની જાય. તો મથુરા, વૃંદાવન, દ્વારકા જઈએ તો ત્યાં આપણને ભક્તોનો સંગ મળે, ત્યાંનું વાતાવરણ જેવું હોય. ન ભક્તિ કરવી હોય તો પણ ભક્તિ થઈ જાય. પછી ભક્ત અને વૈષ્ણવોની સેવા કરવી, પરિસ્થિતિ પ્રમાણે ભક્તિ કરવી, કારતક મહિનામાં વધારાની અને વિશેષ સેવા કરવી, જન્માષ્ટમી, રથયાત્રા જેવા તહેવારોની ઉજવણી કરવી અને આપણે જે પણ સેવા કરીએ છીએ તે કાળજી અને ભક્તિ સાથે કરવી.
ભક્તો સાથે ભાગવત વાંચવાનો આનંદ મેળવવો, અદ્યતન ભક્તો સાથે સંગ કરવો. અદ્યતન એટલે એકદમ એડવાન્સ, એકદમ ડીપ, એકદમ ભગવાન સાથે નિકટ ના હોય, ભગવાન સાથે નિકટનો સંબંધ હોય એવા. પછી ભગવાનના પવિત્ર નામનો જપ કરવો અને મથુરામાં વાસ કરવો. તો આ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એમાં સૌથી પહેલી 3 છે એ અગત્યની છે કે પ્રમાણિક ગુરુ પાસે જવું, દીક્ષા લેવી અને એમની સેવા કરવી. અને છેલ્લા 5 છે ને એ ખૂબ અગત્યના છે. અર્ચા વિગ્રહની સેવા કરવી. છેલ્લો 5 છે એક અર્ચા વિગ્રહની પૂજા કરવી, શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું, ભક્તોનો સંગ કરવો, મથુરા ભગવાનના પવિત્ર નામનો જપ કરવો, સંકીર્તન કરવું અને મથુરામાં વાસ કરવો. તો આ છે એ આપણે 64 ઉપક્રમો. તો એ છે આપણે ડિટેલમાં 7મા અધ્યાયમાં જોશું. હરે કૃષ્ણ. આરતી માતાજી, એટેન્ડન્સ લિંક નથી આવી તો તમે સ્ક્રીનશોટ લઈ લો ને એટલે ખબર પડી જાય કોણ કોણ હાજર છે. હરે કૃષ્ણ. હા મીકુ, લિંક મીકુ માતાજી. હા મૂકો, ચલો ક્લાસ પૂરો થઈ જશે હમણાં. આજે 1 કલાકનો જ ક્લાસ છે. તો ચલો સરસ. આપણે તો આજે 5મો અને 6થો અધ્યાય અહીંયા કમ્પ્લીટ કર્યો. એટેન્ડન્સ લિંક આવી ગઈ છે, જે લોકોને ભરવાની હોય એ ભરી દેજો. તો આપણે અહીંયા આજનું સેશન કમ્પ્લીટ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. દત્તરા. આરતી ભોઈ માતાજી, અમૃતનાથ કૃષ્ણ પ્રભુ, રાધિકા સીતા માતાજી, હરેશ પ્રભુ, કૃષ્ણ કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુ હશે. હરે કૃષ્ણ માતાજી. કુમાર ગુપ્તા પ્રભુ, હરે કૃષ્ણ. જયશ્રી પટેલ માતાજી, રાજેન્દ્ર પડિયાર પ્રભુ, ભાવિન પ્રભુ, ધર્મિષ્ઠા માતાજી, જયશ્રી માતાજી, જિજ્ઞાસા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, મીનાબેન રાવલ માતાજી, મીરા માતાજી, નૈના માતાજી, નિમિષા માતાજી, નીરુબેન માતાજી, ચંદ્રિકા માતાજી, પ્રમોદ પ્રભુ, પ્રતિમા શાહ માતાજી, રમેશ પટેલ પ્રભુ, રતિલાલ ઠક્કર પ્રભુ, શિલ્પા માતાજી, શીલા માતાજી, સચિન પિત્રોડા પ્રભુ. અને કોઈનું નામ રહી ગયું હોય તો પણ